नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। श्री स्वामीनारायण गुरुकुल राजकोट संस्थान द्वारा आयोजित SCIS ऑनलाइन गुरुकुल में आप सर्व विद्यार्थी मित्रों फरी एक वक्त हूँ डॉक्टर धीमंत पेस्तड़िया हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, अपने धोरण 12 में प्रकरण नंबर 6 में गया लेक्चर्स में एक खूब ज रसप्रद टॉपिक नो अभ्यास कर चुक्या अने ए टॉपिक हतो DLA नू पैकेजिंग। कई रीतना DLA एक सुव्यवस्थित आयोजनबद्ध गोठवणी द्वारा पैकेजिंग थई अने रंगसूत्र स्वरूपे कोष केन्द्र में आवेलू होय छे तेनी माहिती आपणे गया लेक्चर्स में भणी चुक्या छीए। तो अत्यार सुधीना जलील विद्याना अभ्यास में आपणे DLA ना बंधारणनी माहिती, बंधारणनो अभ्यास अने त्यार बाद आपणे त्यार पछीना टॉपिक्स में DLA नू पैकेजिंग, आ तमाम अभ्यास करी लीधा बाद DLA विषय आणवीय स्तर पर माहिती मेळवी लीधा बाद विविध वैज्ञानिकों द्वारा जेवा के जलीलों पर अभ्यास करनार सौथी महान वैज्ञानिक जेनुं नाम छे जॉन ग्रेगर मेंडल, त्यारबाद सटन, त्यारबाद TH एटले के थॉमस हल्ट बोर्गन, आ वगैरह वैज्ञानिकों द्वारा DLA नो अभ्यास कर्या बाद जलील द्रव्य विषय नो अभ्यास शुरू थयो कि कई रीता सजीवों में कोई घटक द्वारा माहिती वारसागमन पामे छे, एटले के एक पेढ़ी माथी बीजी पेढ़ी में उतरी आवे छे। तो आजनो आपणो भणवानो जे टॉपिक छे ए टॉपिक नुं नाम छे जलील द्रव्यली शोध, द सर्चिंग ऑफ जेनेटिक मटेरियल। जलील द्रव्यली शोध समझवा माटे सौथी पहला 1928 में एक वैज्ञानिक छे जेनुं नाम छे ग्रिफिथ, फेडरिक ग्रिफिथ, तमे वैज्ञानिक नुं नाम कही शको। तो आ ग्रिफिथ नामना वैज्ञानिके जलील द्रव्यली शोध माटे एक प्रयोगों करेला, आ प्रयोगों ने नाम आपवामां आवेल छे रूपांतरणीय सिद्धांत। रूपांतरणीय सिद्धांत ने अपने बीजा शब्द में ट्रांसफॉर्मिंग प्रिंसिपल एवं पण कही शकीए, अथवा रूपांतरणीय सिद्धांत पण कही शकीए, अने आपणे तेने ग्रिफिथना प्रयोग तरीके पण ओळखी शकीए छीए। ग्रिफिथना प्रयोग, हवे आ प्रयोगमां ग्रिफिथ द्वारा एक बेक्टेरियाने पसंद करवामां आवेल छे, जे बेक्टेरियानुं नाम छे स्ट्रेप्टोकोकस ल्यूबोली। बेक्टेरियानुं नाम शुं छे? स्ट्रेप्टोकोकस ल्यूबोली। हवे आ बेक्टेरियाली बे उपजाति अथवा तो बे जात कही शकाय, जेने इंग्लिशमां स्ट्रेन कहेवाय। तो आ ज बेक्टेरियाली बे स्ट्रेन ने पसंद करवामां आवी, एक एवी स्ट्रेन કે જે સ્ટ્રેન લીસી સપાટી વાળી વસાહત ધરાવતી હતી, ચળકતી અને લીસી, અને બીજી કે જે ખરબચડી સપાટી વાળી વસાહત બનાવે છે। તો લીસી સપાટી વાળી જે વસાહત બનાવે છે એ સ્ટ્રેનને, લીસીનો અર્થ થાય સ્મૂધ અને ખરબચડીનો અર્થ થાય
રફ એના નામ ઉપરથી આ સ્ટ્રેનના નામ આપવામાં આવેલ છે. એસ સ્ટ્રેન, એસ એટલે સ્મૂધ સ્ટ્રેન, અને અહીં આર ઉપરથી આર સ્ટ્રેન. હવે ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે આ સ્ટ્રેન સ્મૂધ સ્ટ્રેન છે, એટલે કે આ સ્ટ્રેનની સપાટી તમે જુઓ તો આ રીતની લીસી જોવા મળે છે, જ્યારે આ સ્ટ્રેન છે એ ખરબચડી સપાટીવાળી છે. માટે આ સ્ટ્રેનની તમે સપાટી જોશો તો તમને આ રીતની ખરબચડી સપાટી જોવા મળશે. તો એક લીસી સપાટીવાળી, બીજી ખરબચડી સપાટીવાળી સ્ટ્રેન. હવે જે સ્મૂધ સ્ટ્રેન છે, આ સ્ટ્રેન છે એ ઝેરી સ્ટ્રેન તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે આ છે એ બિલ ઝેરી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે સ્મૂધ સ્ટ્રેન છે, એ સ્ટ્રેન છે જે લીસી સપાટી ધરાવે છે, એ સ્ટ્રેન કોઈ પણ સજીવમાં દાખલ કરવાથી એ સજીવમાં લ્યુમોનિયા નામનો રોગ થાય છે, માટે એને ઝેરી સ્ટ્રેન કીધું. અને આ આર સ્ટ્રેન આ પ્રકારનો રોગ કરી શકતી નથી, એટલે એને બિલ ઝેરી કીધું. તો તમને હવે પ્રશ્ન થાય કે આવું શું કામ, એક સ્ટ્રેન છે એ રોગ કરે, બીજી સ્ટ્રેન રોગ ન કરે? તો એવું એટલા માટે કે આ સ્મૂધ સ્ટ્રેન છે તેના ફરતે શ્લેષ્મ આવરણ આવેલું હોય છે, અને એના લીધે જ એ સ્મૂધ બને છે, એના લીધે જ એની સપાટી લીસી બને છે. અને વાસ્તવિક રીતે રોગ કરવાની ક્ષમતા આ શ્લેષ્મ આવરણ આપે છે. એ શ્લેષ્મ આવરિત હોવાથી એ રોગ કરવાની ક્ષમતા ધરાવે છે, અને પરિણામે એ રોગ કરી શકે છે. તો આ શ્લેષ્મ આવરણ અહીં આ રફ સપાટીવાળી ખરબચડી સપાટીવાળી આર સ્ટ્રેનના ફરતે ન હોવાથી, આ શ્લેષ્મ આવરણ આવરિત ન હોવાથી આ સ્ટ્રેન રોગ નથી કરી શકતી, અને રોગ નથી કરી શકતી એટલે એને આપણે બિલ ઝેરી સ્ટ્રેન એવું નામ કીધું. તો ફરી એકવાર આપણે રિપીટ કરીશું વિદ્યાર્થી મિત્રો કે ગ્રિફિથ દ્વારા 1928માં બે બેક્ટેરિયાની સ્ટ્રેન લેવામાં આવી, સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા જ આ બંને સ્ટ્રેન છે. એક લીસી ચળકતી સપાટીવાળી જેને સ્મૂધ સ્ટ્રેન, ઉપરથી એસ સ્ટ્રેન નામ લાપ્યું, જેના ફરતે શ્લેષ્મ આવરણ હોય છે એટલે સ્મૂધ દેખાય છે, જે ઝેરી સ્ટ્રેન એટલે કે લ્યુમોનિયા કરી શકે છે. બીજી સ્ટ્રેન કે જે ખરબચડી સપાટીવાળી છે, જે રફ સપાટી ઉપરથી આર સ્ટ્રેન એવું લાભ આપેલું છે, અને જેના ફરતે શ્લેષ્મ આવરણ ન હોવાથી તે રોગ કરી શકતી નથી, એટલે આપણે લાભ આપ્યો છે બિન ઝેરી સ્ટ્રેન. હવે ગ્રિફિથ દ્વારા જે પ્રયોગ કરવામાં આવેલ આ બંને સ્ટ્રેનનો ઉપયોગ કરી એ પ્રયોગનું વર્ણન આપણે અહીંયા કરીએ છીએ. સૌથી પહેલા ગ્રિફિથ દ્વારા જે એસ સ્ટ્રેન હતી, સ્મૂધ સ્ટ્રેન એ લેવામાં આવે છે. આ સ્મૂધ સ્ટ્રેન ને ઉંદરમાં અંતક્ષેપ કરવામાં આવે છે, એટલે કે આ સ્મૂધ સ્ટ્રેન ને ઉંદરમાં ઇન્જેક્શનથી દાખલ કરવાની પ્રક્રિયાને શું કહેવાય? અંતક્ષેપ કરવું, એટલે કે ઉંદરમાં આ બેક્ટેરિયાને દાખલ કરવા. તો અહીં સૌથી પહેલા ગ્રિફિથ દ્વારા એસ સ્ટ્રેન, જે સ્મૂધ સ્ટ્રેન છે, તેને લઈ અને ઉંદરમાં અંતક્ષેપ કરતા તેને ઓબ્ઝર્વ કરવામાં આવે છે. તો માલુમ પડે છે કે આ ઉંદરને ન્યુમોનિયા થાય છે, અને અંતે રિઝલ્ટ અહીં મળે છે, ઉંદરનું મૃત્યુ થાય છે. ઉંદરનું શું થાય છે? મૃત્યુ થાય છે. ઉંદર ન્યુમોનિયા થવાથી મૃત બને છે, કારણ કે આ સ્મૂધ સ્ટ્રેન ઝેરી સ્ટ્રેન છે, માટે ઉંદરનું મૃત્યુ થવું સ્વાભાવિક છે. હવે અહીં એક રફ સ્ટ્રેન લેવામાં આવે છે, જેને આપણે નામ આપશું આર સ્ટ્રેન. રફ સ્ટ્રેન ખરબચડી સપાટીવાળી સ્ટ્રેન છે, એને પણ સેમ આ જ રીતના ઉંદરમાં અંતક્ષેપ કરવામાં આવે છે.
રફ સ્ટાઇલ છે, બિન ઝેરી સ્ટાઇલ છે, માટે એને ઉંદરમાં હસ્તક્ષેપ કરતા લ્યુમોનિયા નથી થતો અને અહીં ઉંદર જીવંત રહે છે. અહીં પરિણામ શું મળે છે? ઉંદર જીવતો રહે છે, ઉંદર જીવંત રહે છે, કારણ કે આ રફ સ્ટેજ છે એ બિન ઝેરી સ્ટેજ છે, માટે ઉંદરમાં એ લ્યુમોનિયા કરી શકતી નથી અને માટે ઉંદર જીવંત રહે છે. આ બે પ્રયોગો બાદ ત્રીજો પ્રયોગ લે છે. ત્રીજા પ્રયોગમાં શું કરે છે કે મેન્ડલ એસ સ્ટ્રેન લે છે, પરંતુ એ એસ સ્ટ્રેન લે 10 મિનિટ સુધી ગરમી આપવામાં આવે છે. આ એસ સ્ટ્રેન જે લીધી એટલે 10 મિનિટ સુધી શું કરી? ગરમ કરવામાં આવે છે. એટલે કે એવું કહી શકાય કે ગરમીથી મૃત થયેલી એસ સ્ટ્રેન એ લેવામાં આવે છે. ગરમીથી મૃત એસ સ્ટ્રેન લેવામાં આવે છે અને આ ગરમીથી મૃત થયેલી એસ સ્ટ્રેન છે એને ઉંદરમાં હસ્તક્ષેપ કરવામાં આવે છે. અને ગરમીથી મૃત થયેલી એસ સ્ટ્રેનને જ્યારે ઉંદરમાં હસ્તક્ષેપ કરવામાં આવે, જો અહીંયા તો એસ સ્ટ્રેન જીવંત હતી, બેક્ટેરિયા જીવતા હતા, કારણ કે કોઈ હીટિંગ ટ્રીટમેન્ટ આપી નહોતી, એટલે એને લ્યુમોનિયા કર્યો, ઉંદરનું શું થઈ ગયું? મૃત્યુ. અહીંયા બેક્ટેરિયા તો એ જ છે, પરંતુ એ બેક્ટેરિયાને હીટ આપી અને કિલ કરી દેવામાં આવેલ છે, મારી નાખવામાં આવેલ છે, મૃત કરી દેવામાં આવે છે. માટે હવે એ ઉંદરમાં દાખલ કરવાથી મૃત બેક્ટેરિયા કોઈ રોગ કરી શકે નહીં, માટે મૃત બેક્ટેરિયા આ ઉંદરને લ્યુમોનિયા કરી શકતા નથી અને અહીં પરિણામ મળે છે, ઉંદર જીવંત રહે છે, ઉંદરનું મૃત્યુ થતું નથી. શા માટે મૃત્યુ નથી થતું? કારણ કે અહીં જે મૃત એસ સ્ટ્રેન છે એ મૃત હોવાથી ઉંદરમાં રોગ કરી શકતું નથી. તો આ ત્રણ પ્રયોગના અંતે સૌથી મહત્વનો, સૌથી છેલ્લો જ પ્રયોગ છે એવો કરવામાં આવે છે કે અહીં આર સ્ટ્રેન જીવંત, જે આ છે એ જ આર સ્ટ્રેન એ લેવામાં આવે છે અને એની સાથે મિશ્રણ કરવામાં આવે છે ગરમીથી મૃત એસ સ્ટ્રેનનું. આ બેનું શું કરી દીધું? મિશ્રણ. કેવું મિશ્રણ કર્યું? આ રફ સ્ટ્રેન છે એની સાથે ગરમીથી મૃત કરેલી, એટલે કે 10 મિનિટ સુધી શું આપ્યું છે? અહીંયા હીટિંગ ટ્રીટમેન્ટ આપી છે, અહીંયા હીટ આપી છે આપણે, તો 10 મિનિટ સુધી ગરમીથી મૃત કરેલી એસ સ્ટ્રેન, ગરમીથી મૃત એસ સ્ટ્રેન અને રફ આર સ્ટ્રેન છે જેને કોઈ પણ ટ્રીટમેન્ટ આપી નથી. આ બેનું શું કરી દીધું? આની અંદર મિશ્રણ કરી દીધું અને આ મિશ્રણને જ્યારે ઉંદરમાં હસ્તક્ષેપ કરવામાં આવે છે, ઉંદરમાં હસ્તક્ષેપ કરતા, ઉંદરમાં હસ્તક્ષેપ કરતા, વાસ્તવિક રીતે તમે જુઓ, વિચારો મિત્રો, આ રફ સ્ટ્રેલ છે, આર સ્ટ્રેલ એ તો બિલજેરી જ છે, એટલે ઉંદર શું રહ્યો છે? અહીંયા જીવંત. આ એસ સ્ટ્રેન છે ઝેરી છે, પણ અહીં એને મૃત કરી દીધી છે ગરમીથી, હીટ આપી લે, એટલે ઉંદર શું રહ્યો છે? જીવંત. હવે આ બેને ભેગી કરી દઈ છે, અહીંયા બીજું કંઈ નથી કર્યું, આ બેને બે નંબર અને ત્રણ નંબરના પ્રયોગવાળાને ભેગું કરી દીધું, એટલે રફ સ્ટ્રેન અને ગરમીથી મૃત એસ સ્ટ્રેનને. હવે છૂટી છૂટી જ્યારે એને સ્વતંત્ર રીતે ઉંદરમાં દાખલ કરીએ છીએ ત્યારે આપણે પહેલાં જ જોઈ લીધું કે બે કેસમાં ઉંદર અહીંયા કેવો રહે છે? જીવંત. હવે બેને ભેગી કરી દો તો વાસ્તવિક રીતે જે અનુમાનિત પરિણામ હતું, જે અપેક્ષિત પરિણામ હતું, એ ઉંદર જીવંત રહેવો જોઈએ એવું હતું, પરંતુ પરિણામ કંઈક વિપરીત મળ્યું અને અહીં ઉંદરનું
શું થયું? મૃત્યુ. હવે જો વિચારવા જેવી બાબત છે મિત્રો કે જ્યારે આ આર સ્ટ્રેટને સ્વતંત્ર રીતે ઉંદરમાં દાખલ કરવામાં આવે છે ત્યારે ઉંદર જીવંત રહે છે. આ ગરમીથી મૃત થયેલી એસ સ્ટ્રેટને પણ સ્વતંત્ર રીતે ઉંદરમાં દાખલ કરવામાં આવે છે ત્યારે પણ ઉંદર જીવંત રહે છે. પરંતુ જ્યારે આ આર સ્ટ્રેટને અને આ ગરમીથી મૃત એસ સ્ટ્રેટનું મિશ્રણ કરવામાં આવે છે અને આ મિશ્રણને ઉંદરમાં અંતક્ષેપ કરવામાં આવે છે ત્યારે ઉંદરનું મૃત્યુ શા માટે થાય છે? કઈ ઘટના આ ઉંદરનું મૃત્યુ માટે જવાબદાર છે? શા માટે અહીં ઉંદર મૃત થાય છે જ્યારે સ્વતંત્ર રીતે જીવંત છે? એ આપણે પહેલાં જ સાબિત કરી ચૂક્યા. તો ઈ બેને મિશ્રણ કરવાથી, ઉંદરમાં દાખલ કરવાથી ઉંદરનું મૃત્યુ શા માટે થાય છે? આનો જવાબ શોધવાનો પ્રયત્ન આ ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે કર્યો અને એ જવાબમાં જે વિગત મળેલી છે તેની ચર્ચા આપણે હવે કરીએ છીએ. એ વિગત એવી છે મિત્રો કે જ્યારે જીવંત એસ સ્ટ્રેટને મૃત, સોરી, જીવંત આર સ્ટ્રેટ, જો અહીંયા મિશ્રણ શરૂ છે બરાબર, વિચારો આર સ્ટ્રેટ જે સ્ટ્રેટ કેવી છે, જીવંત છે, એને મિશ્રણ કર્યું. કોની સાથે એનું મિશ્રણ કર્યું? તો આપણે જાણીએ છીએ ગરમીથી મૃત એસ સ્ટ્રેટ હવે મિત્રો જ્યારે અહીં આર સ્ટ્રેલ જીવંત છે અને એસ સ્ટ્રેલ ગરમીથી મૃત થયેલી છે એ બંનેનું મિશ્રણ કરવામાં આવ્યું ત્યારે અહીં યાદ રાખજો ખાસ કે બેક્ટેરિયા મૃત થયેલા છે પરંતુ ડીએનએ વિઘટન થતું નથી. કારણ કે ગરમી 10 મિનિટ સુધી જ આપવામાં આવેલ છે તો આટલી ગરમી આપવાથી ડીએનએનું વિઘટન થતું નથી. માટે આ બેક્ટેરિયામાંથી જે ડીએનએ બહાર આવે છે એ ડીએનએ આ જીવંત બેક્ટેરિયા જે છે, જે રફ છે વાસ્તવિક રીતે, એટલે આપણે એને રફ દોરીશું, આ રફ બેક્ટેરિયા છે જે આર સ્ટ્રેલ છે. હવે અહીં બેક્ટેરિયા ભલે મૃત થઈ ગયા હોય પરંતુ આ બેક્ટેરિયાનું ડીએનએ આ બેક્ટેરિયા છે, એટલે કે એસ સ્ટ્રેલનું ડીએનએ ગ્રહણ કરે છે. કોણ? તો કે આર સ્ટ્રેલ. આર સ્ટ્રેલ આ ડીએનએ શું કરે છે? ગ્રહણ કરે છે. કોનું ડીએનએ? એસ સ્ટ્રેલનું. જેવું આ આર સ્ટ્રેલ આ એસ સ્ટ્રેલનું ડીએનએ ગ્રહણ કરે છે પછી આ તમામ આર સ્ટ્રેલ છે એ એસ સ્ટ્રેલમાં રૂપાંતરણ પામે છે. શું કામ એસ સ્ટ્રેલમાં રૂપાંતરણ થઈ ગયું? કારણ કે એને ડીએનએ ગ્રહણ કરી લીધું. કોનું ડીએનએ ગ્રહણ કરી લીધું? એસ સ્ટ્રેલનું. એટલે આ આર સ્ટ્રેલનું રૂપાંતરણ શેમાં થઈ ગયું? એસ સ્ટ્રેલનું. આ એસ સ્ટ્રેલ હવે કેવી બની ગઈ છે? ઝેરી સ્ટ્રેલ. અને આ ઝેરી સ્ટ્રેલ બની જતી હોવાના લીધે અહીં ઉંદરનું શું થાય છે? ઉંદરના મૃત્યુ માટે જવાબદાર. તો અહીં જ્યારે સ્વતંત્ર રીતે દાખલ કરવામાં આવે છે ત્યારે આ આર સ્ટ્રેલના જીવંત બેક્ટેરિયાને કોઈનું ડીએનએ ગ્રહણ કરવા માટે મળતું નથી. પરંતુ જ્યારે આ મૃત થયેલા આ એસ સ્ટ્રેલને આ જીવંત આર સ્ટ્રેલની સાથે મિશ્રણ કરવામાં આવે છે ત્યારે આર સ્ટ્રેલના બેક્ટેરિયા જીવંત છે માટે એ એસ સ્ટ્રેલના મૃત બેક્ટેરિયાનું ડીએનએ ગ્રહણ કરી અને પોતાનું રૂપાંતરણ આર સ્ટ્રેલમાંથી એસ સ્ટ્રેલમાં કરી દે છે અને પરિણામે એ ઝેરી સ્ટ્રેલ બની જાય છે અને ઉંદર અહીંયા શું પામે છે? મૃત્યુ પામે છે. તો અહીં ઉંદરના મૃત્યુ માટે જવાબદાર કારણ શું? તો ઉંદરના મૃત્યુ માટે જવાબદાર કારણ મળે છે કે આર સ્ટ્રેલનું એસ સ્ટ્રેલમાં રૂપાંતરણ થવાની ઘટના. તો આ આર સ્ટ્રેલનું
સ્ટેટમાં રૂપાંતરણ થવા માટે જવાબદાર ઘટક કોણ? તો એ જવાબદાર ઘટક અહીં મળે છે ડીએલએ. કોણ મળે છે? ડીએલએ. તો આ રીતે આ એસ સ્ટ્રેલને એસ સ્ટ્રેલમાં રૂપાંતરણ કરવા માટે જવાબદાર ઘટક ડીએલએ હોવાથી આપણે ડીએલએને જલીલ દ્રવ્ય તરીકે ઓળખી શકીએ. અને આ રીતના ગ્રિફિથના પ્રથમ પ્રયોગમાં અહીં ડીએલએ જલીલ દ્રવ્ય તરીકે હોવાની સંભાવનાઓ ઘણી વધી જાય છે. હવે ખાસ યાદ રાખો કે આ સમગ્ર પ્રયોગમાં જ્યાં છેલ્લું કોમ્પિલેશન છે બહુ મહત્વનું છે, કે જે છેલ્લા કોમ્પિલેશનમાં આર જીવંત સ્ટ્રેલ અને ગરમીથી મૃત એસ સ્ટ્રેલને મિશ્રણ કરતા ગરમીથી મૃત એસ સ્ટ્રેલના બેક્ટેરિયામાંથી ડીએલએનું ગ્રહણ આર જીવંત સ્ટ્રેલ કરતી હોવાથી આર સ્ટ્રેલનું રૂપાંતરણ એસ સ્ટ્રેલમાં થઈ જાય છે. માટે આ પ્રયોગને રૂપાંતરણીય પ્રયોગ કહેવામાં આવે છે. આ પ્રયોગને શા માટે રૂપાંતરણીય પ્રયોગ કહેવામાં આવે છે? કારણ કે આ સમગ્ર પ્રયોગ દરમિયાન આર સ્ટ્રેલનું રૂપાંતરણ એસ સ્ટ્રેલમાં થાય છે. માટે આ સમગ્ર પ્રયોગને નામ આપવામાં આવેલું છે રૂપાંતરણીય પ્રયોગ, રૂપાંતરણીય સિદ્ધાંત અથવા તો ટ્રાન્સફોર્મિંગ પ્રિન્સિપલ તમે કહી શકો. તો યાદ રાખો મિત્રો, આ જે પ્રયોગ છે તેના અંતે સાબિત થાય છે કે જ્યારે કોઈ પણ જીવંત બેક્ટેરિયા ડીએનએને ગ્રહણ કરે છે ત્યારે એ ડીએનએ ગ્રહણ થવાના પરિણામે અહીં બેક્ટેરિયામાં રૂપાંતરણ થાય છે. માટે જલીલ દ્રવ્ય તરીકે બેક્ટેરિયા છે તેનો પ્રબળ દાવો રજૂ થાય છે અહીં ગ્રિફિથના પ્રયોગમાં. તો ફરી એકવાર ઝડપથી આખું રિવિઝન કરી લઈએ. ગ્રિફિથ દ્વારા એક બેક્ટેરિયા લેવામાં આવ્યા જેનું નામ હતું સ્ટ્રેપ્ટોકોકસ લ્યુબોલી. જેની બે સ્ટ્રેલ હતી, એક લીસી સપાટીવાળી સ્મૂધ સ્ટ્રેલ જેને એસ સ્ટ્રેલ નામ આપ્યું, જે ઝેરી સ્ટ્રેલ હતી. બીજી ખરબચડી સપાટીવાળી આર સ્ટ્રેલ જેને રફ સ્ટ્રેલ નામ આપેલું, જે બિલ ઝેરી હતી. હવે અહીં જ્યારે ઝેરી સ્ટ્રેલ એસ સ્ટ્રેલ જીવંત સ્વરૂપે ઉંદરમાં અંતક્ષેપ કરવામાં આવે એટલે ઉંદરમાં દાખલ કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે ઝેરી હોવાથી ઉંદરનું મૃત્યુ થઈ જાય છે. અહીં રફ સ્ટ્રેલ જે બિલ ઝેરી સ્ટ્રેલ છે જે ઉંદરમાં દાખલ કરતા ઉંદર જીવંત રહે છે. અહીં સ્મૂધ સ્ટ્રેલ જ છે, ઝેરી જ છે, પરંતુ આ સ્ટ્રેલના બેક્ટેરિયાને 10 મિનિટ ગરમી આપવાથી મૃત બનાવી દેવામાં આવે છે. ઝેરી બેક્ટેરિયા હોવા છતાં પણ મૃત બેક્ટેરિયા હોવાથી ઉંદરમાં રોગ કરી શકતા નથી, પરિણામે ઉંદર જીવંત રહે છે. અને છેલ્લું કોમ્બિનેશન સૌથી મહત્વનું છે જેમાં આ જીવંત આર સ્ટ્રેલ અને ગરમીથી મૃત એસ સ્ટ્રેલ બંનેનું મિશ્રણ કરવામાં આવે છે. ઉપર આપણે સાબિત કરી જ દીધું છે કે સ્વતંત્ર રીતે અંતક્ષેપ કરતા ઉંદર જીવંત રહે છે, પણ જ્યારે મિશ્રણ કરવામાં આવે છે અને ઉંદરમાં અંતક્ષેપ કરવામાં આવે છે ત્યારે અપેક્ષિત પરિણામ હતું એ ઉંદર જીવંત રહેશે એવું હતું, પરંતુ પરિણામ વિપરીત આવે છે અને ઉંદરનું મૃત્યુ થાય છે. જ્યારે ગ્રિફિથ દ્વારા જાણવામાં આવ્યું કે આ ઉંદરના મૃત્યુ માટે જવાબદાર ઘટના શું હતી, ત્યારે એ ઘટના એવી સામે આવે છે કે આર સ્ટ્રેલ જે જીવંત છે અહીં એસ સ્ટ્રેલ જે મૃત છે, અહીં બેક્ટેરિયા મૃત છે પરંતુ એનું ડીએનએ હજી પણ વિઘટન થયું નથી. તો આ અવિઘટિત થયેલું એસ સ્ટ્રેલનું ડીએનએ આ જીવંત આર સ્ટ્રેલ ગ્રહણ કરે છે અને આ આર સ્ટ્રેલ આ એસ સ્ટ્રેલનું ડીએનએ ગ્રહણ કરવાથી આર સ્ટ્રેલનું રૂપાંતરણ થઈ જાય છે એસ સ્ટ્રેલમાં, પરિણામે ઝેરી સ્ટ્રેલ બની જવાથી ઉંદરનું મૃત્યુ થાય છે. તો અહીં આ સમગ્ર ઘટનામાં આર સ્ટ્રેલનું એસ સ્ટ્રેલમાં રૂપાંતરણ થતું હોવાથી આ સિદ્ધાંતને નામ આપવામાં આવ્યું છે રૂપાંતરણીય સિદ્ધાંત. તો મિત્રો, આ જીનેટિક્સની દુનિયાનો પ્રથમ પ્રયોગ છે, જેને આપણે ગ્રિફિથનો પ્રયોગ પણ કહી શકીએ, રૂપાંતરણીય સિદ્ધાંત પણ કહી શકીએ અને ટ્રાન્સફોર્મિંગ પ્રિન્સિપલ પણ કહી શકીએ. તો નેક્સ્ટ લેક્ચર્સમાં હવે આપણે આ ટ્રાન્સફોર્મિંગ પ્રિન્સિપલ્સની બાયોકેમિકલ કેરેક્ટરિસ્ટિક શું છે, એટલે કે જૈવ રાસાયણિક લાક્ષણિકતા શું છે તેના વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ.